અને કેમેરાના રેકોર્ડિંગ વાસ્તે બી મને ટર્ન કરવી પડે છે બુક તાકી કેમેરામાં જોવાય. નહીં તો કોઈ વાર તમે તમારા જેના બી પાડતા હો એનું તમને હાથ ટર્ન વગેરે કાંઈ બી ના કરવું જોઈએ. અલગ અલગ વેઝ છે તમે કેવી તરહ બોર્ડર કરી શકો છો. રાઈટ. હવે મેં તમને બતાવું છું સ્ટેકિંગ કેમ કરાય ડિઝાઇનનું સિમેટ્રી બતાવવા વાસ્તે. ઓકે, ઘણા લોકોને શોખ હોય છે કે સિમેટ્રિકલ ડિઝાઇન્સ આવે હાથ પર. સિમેટ્રિકલ મતલબ કે આમ શેપ્સ જોવાય હાથ પર, લાઇન્સ અને શેપ્સ. બીજા લોકોને ફ્લાવર્સ વધારે પસંદ છે. સૌની પસંદ પર ડિપેન્ડ થાય છે, જેને જે જોતું હોય. તમને જે ડિઝાઇન્સ વધારે ફાવતી હોય તમે એ જ પ્રેક્ટિસ કરો અને પછી તમે નવી ડિઝાઇન પર જાઓ તાકી તમને ઇઝી અને ફાસ્ટર તમારી સ્પીડ થઈ જાય પાડવામાં.